Sandhan. All Gujarat Integrated Classroom. Satellite na madhyam thi jodti kadi, etle Sandhan. Namaskar, vidyarthi mitro. Sandhan dwara ayojit lecture shreni ma apnu swagat chhe. Aje hu Jignesh Pandya, assistant professor, Gujarat Arts and Commerce College, apne studio ma avkaru chu. Aje આપણે જે કંઈ વાત કરવાના છીએ એ પ્રખ્યાત સમાજશાસ્ત્રીઓમાંના એક એવા ટાલકોન પાર્સન્સની કરવાના છીએ. આપણને ખબર છે કે ટાલકોન પાર્સન્સ અમેરિકન સોશિયોલોજિસ્ટ રહ્યા છે અને એમનું જે પ્રદાન છે એ મહત્ત્વનું છે, ખાસ કરી અને સ્ટ્રક્ચર અને ફંક્શનના જે એમના આસ્પેક્ટ છે, ખ્યાલો જે છે એ ખૂબ જ મહત્ત્વના છે. સાથે સાથે એમના ઉત્ક્રાંતિવાદનો ખ્યાલ પણ એની સાથે છે. પણ આજે આપણે એક કલાકની અંદર જે કંઈ સ્ટ્રક્ચર અને ફંક્શનના ખ્યાલ છે એના વિશે વાત કરીશું. તો મહત્ત્વની વસ્તુ એ છે કે ટાલકોન પાર્સન્સે સ્ટ્રક્ચર અને ફંક્શનના જે ખ્યાલો આપ્યા છે તમને દેખાય છે કે જે શુદ્ધ વિજ્ઞાનો જે છે એના બે ભાગ છે. આપણને ખબર છે કે શુદ્ધ વિજ્ઞાનો અને વ્યવહારલક્ષી વિજ્ઞાનો, આ બંને પ્રકારના વિજ્ઞાનો ધ્યેયની દ્રષ્ટિએ જુદા પડે છે. ખાસ કરી અને શુદ્ધ વિજ્ઞાનો જે છે એનો હેતુ જે છે એ જ્ઞાન મેળવવાનો છે. આ જ્ઞાન વ્યવહારિક જીવનમાં ઉપયોગમાં આવશે કે કેમ એના વિશે શુદ્ધ વિજ્ઞાન કોઈ વિચાર કરતું નથી, પણ જ્ઞાન મેળવવા માટે અભ્યાસ કરે છે, સંશોધનો કરે છે અને સિદ્ધાંતો સ્થાપે છે, ખ્યાલો વિકસાવે છે, પદ્ધતિશાસ્ત્ર રચે છે. જ્યારે જે વ્યવહારિક વિજ્ઞાનો છે એનું ધ્યેય જે છે એ જે કંઈ જ્ઞાન મેળવવામાં આવે વ્યવહારિક જીવનમાં ઉપયોગી હોય, વ્યવહારિક જીવનની સમસ્યાઓને દૂર કરે એના માટે હોય, તો શુદ્ધ વિજ્ઞાન અને વ્યવહારલક્ષી વિજ્ઞાન આ બે વિજ્ઞાનો, બધા જ વિજ્ઞાનોને આપણે આ બે ભાગમાં વહેંચી શકીએ. એમાંય શુદ્ધ વિજ્ઞાન જે છે, સમાજશાસ્ત્ર શુદ્ધ વિજ્ઞાન છે, કેમ કે સમાજશાસ્ત્ર જે છે એ માનવ સમાજને લગતા સિદ્ધાંતો સ્થાપવાનું ધ્યેય ધરાવે છે, જુદી જુદી ઘટનાઓને લગતા અભ્યાસો કરી અને શુદ્ધ વિજ્ઞાન જે છે એ માનવ સમાજને લગતા સિદ્ધાંતો સ્થાપે છે. કુટુંબના સિદ્ધાંતો, લગ્ન અંગેના સિદ્ધાંતો હોય, સગાઈ સંબંધને લગતા સિદ્ધાંતો હોય, તો આ છે. શુદ્ધ વિજ્ઞાનની દ્રષ્ટિએ જોઈએ સમાજશાસ્ત્રને તો એનો મૂળભૂત હેતુ જે છે એ માનવ સમાજ, સમગ્ર માનવ સમાજની સમજૂતી આપતો સમગ્રદર્શી સિદ્ધાંત રચવાનો છે. હવે સમગ્રદર્શી સિદ્ધાંત એટલે શું એવો પ્રશ્ન આપણને થાય તો સમગ્રદર્શી સિદ્ધાંત એટલે બીજું કંઈ નહીં પણ માનવ જીવનના જે કંઈ બધા પાસાઓ છે એ પાસાઓનો એક આખો સમગ્રદર્શી ખુલાસો આપે એવો સિદ્ધાંત. તો તમને દેખવા મળે છે કે જે સ્લાઇડ છે એની અંદર એ બાબતનો ખુલાસો કરવામાં આવ્યો છે કે સમગ્રદર્શી સિદ્ધાંતનું ધ્યેય છે શુદ્ધ વિજ્ઞાન તરીકે સમાજશાસ્ત્રનું, અને એમાં જુદા જુદા સમાજશાસ્ત્રીઓએ આવા સમગ્રદર્શી સિદ્ધાંત આપવાના પ્રયત્નો પણ કર્યા છે. તમને જોવા મળે છે ઓગસ્ટ કોમ્ત, તો ઓગસ્ટ કોમ્તે સમાજ વ્યવસ્થાની વાત કરી, સમાજ વ્યવસ્થા જાળવવા માટે એના નિયમો શોધવાની વાત કરી, સાથે સાથે સમાજને પ્રગતિના પંથે ચડાવવા માટે, વિકાસ કરવા માટે ગતિશીલ અથવા તો એના ગતિના નિયમો શોધવાની વાત કરી. તો એના સમાજશાસ્ત્રને, ઓગસ્ટ કોમના સમાજશાસ્ત્રને આપણે બે ભાગમાં વહેંચી શકીએ. એવી રીતે કાર્લ માર્ક્સે પણ સમગ્ર માનવ સમાજનો સમગ્રદર્શી ખુલાસો આપવાનો પ્રયત્ન કર્યો, સમજાવવાનો પ્રયત્ન કર્યો. તો ઓગસ્ટ કોમ્ત અને માર્ક્સ જેવા જે સમગ્રદર્શી સિદ્ધાંત રચનારા જે સમાજશાસ્ત્રીઓ છે એની સાથે એક નામ બીજું પણ ઉમેરાય છે અને મહત્ત્વનું આપણે એટલા માટે છે કે આજે આપણે એની ચર્ચા કરવા બેઠા છીએ, અને એ છે ટાલકોન પાર્સન્સ. તો પાર્સન્સ જેવા સમાજશાસ્ત્રી જે છે એણે રચના અને કાર્યના ખ્યાલો મહત્ત્વના આપ્યા છે. હવે રચના અને કાર્યના ખ્યાલોની અંદર પાર્સન્સે બે પ્રકારના ક્રિયાતંત્રોની વાત કરી છે, એક વ્યક્તિગત ક્રિયાના તંત્રો અને બીજા સામૂહિક ક્રિયાના તંત્રો. એટલે એમણે ક્રિયાના તંત્રોને બે ભાગમાં વહેંચ્યા છે. હવે વ્યક્તિગત ક્રિયાના તંત્રોની વાત કરીએ તો એમનું એવું કહેવું છે કે બધા જ પ્રકારની જે ક્રિયાઓ છે માનવ દ્વારા થતી એ તંત્રમાં અસ્તિત્વ ધરાવે છે. એનો મતલબ એ કે બધી જ બાબતોને એક વ્યવસ્થાના સંદર્ભમાં જોવી, ક્રિયા હોય તો ક્રિયાને પણ એક વ્યવસ્થાના સંદર્ભમાં જોવી, અને ક્રિયાને જ્યારે વ્યવસ્થાના સંદર્ભમાં જોઈએ ત્યારે એ આંતરક્રિયાનો ભાગ છે. વ્યવસ્થા એ જુદા જુદા ભાગો વચ્ચેના સંબંધોનું પરિણામ છે,
અને એવી રીતે આંતરક્રિયાની વ્યવસ્થાને જોઈએ તો એમાં એક ક્રિયા એ એનું એક પાસું કે એકમ બને છે, અને એવી રીતે જુદી જુદી ક્રિયાઓ જ્યારે આંતરક્રિયામાં સંકલિત થાય અને આંતરક્રિયાની વ્યવસ્થાનો એક ભાગ બને ત્યારે એક વ્યવસ્થા રચાય છે. ટૂંકમાં સામાજિક તંત્ર એટલે બે કે તેથી વધારે એકમો અથવા તો ભાગો વચ્ચેની આંતરક્રિયાની વ્યવસ્થા, એવી રીતે આપણે એને સમજી શકીએ. દાખલા તરીકે આપણે એક બિલ્ડિંગને વ્યવસ્થા તરીકે લઈએ તો બિલ્ડિંગને વ્યવસ્થા તરીકે લઈએ તો કેવી રીતે બને છે? તો કે ભાઈ ઈંટ છે, રેતી છે, સિમેન્ટ છે, અથવા તો જુદા જુદા એના ભાગો છે. આ બધા જુદા જુદા ભાગો છે અને આ જુદા જુદા ભાગો જ્યારે એકબીજા સાથે સંકળાય ત્યારે એમાંથી એક મકાન કે બિલ્ડિંગની વ્યવસ્થા બને. જો ઘડિયાળને એક વ્યવસ્થા તરીકે લઈએ તો ઘડિયાળ જુદા જુદા ભાગો વચ્ચેના આંતરસંબંધોમાંથી ઊભી થયેલી રચના છે. તો એવી રીતે સમાજરત્નની વાત કરીએ તો સમાજરત્ન પણ જુદા જુદા ભાગો વચ્ચેની આંતરક્રિયાની વ્યવસ્થા છે. તો એવી રીતે આપણે આંતરક્રિયાની વ્યવસ્થાને સમજવાની છે. દાખલા તરીકે શાળા કે કોલેજને એક વ્યવસ્થા તરીકે જોઈએ તો શાળા કે કોલેજ વ્યવસ્થા તરીકે શું છે? તો એ કોઈ બિલ્ડિંગ એ વ્યવસ્થા નથી. સામાજિક વ્યવસ્થાની જ્યારે વાત કરીએ ત્યારે સામાજિક વ્યવસ્થાની અંદર સામાજિક સંબંધોની વ્યવસ્થા આપણે જોવાની છે. એટલે શાળા કે કોલેજમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો, ક્લાર્ક, આચાર્ય અને અન્ય જે કંઈ વ્યાવસાયિકો છે એ બીજા એ બધા જ દરજ્જાધારકો છે. એ બધા જ એકબીજા સાથે આંતરક્રિયાઓ કરે છે અને એ આંતરક્રિયાઓને કરવાને કારણે એ આંતરક્રિયાઓના નિયમો હોય છે અને બધું વ્યવસ્થિત રીતે સંસ્થીકૃત થયેલું હોય છે. અને એવી રીતે આપણે શાળા કે કોલેજને એક વ્યવસ્થા તરીકે જોઈ શકીએ. એટલે ટૂંકમાં જ્યારે આપણે કોઈપણ જગ્યાએ અભ્યાસ કરવા જઈએ અને એમાં સામાજિક રત્નતંત્ર અથવા તો સામાજિક તંત્રની વ્યવસ્થાનો અભ્યાસ કરવો હોય, રચનાનો અભ્યાસ કરવો હોય, ત્યારે એ રચનાની અંદર આપણે એના પાસાઓ કયા છે અથવા તો રચનાને કેવી રીતે જોવી એનો આપણને ખ્યાલ હોવો જોઈએ. એટલે જેમ વાત કરી દાખલા તરીકે કુટુંબ, તો કુટુંબની અંદર આપણે જુદા જુદા સભ્યો જે છે કુટુંબના એમની વચ્ચેની આંતરક્રિયાની વ્યવસ્થાઓ કેવી છે, આ બધા જ એકબીજા સાથે કયા પ્રકારના વ્યવહારો કરે છે, એમની વચ્ચેના સંબંધો કેવા છે, એ સંબંધો નક્કી કરતા નિયમો કેવા છે, એના મૂલ્યો કયા છે, તો આ આખી નિયમનની વ્યવસ્થા થઈ, આંતરક્રિયાની વ્યવસ્થા થઈ એવું કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, આ ટાલ્કોન પાર્સન્સનો જે ક્રિયાનો તંત્રનો ખ્યાલ છે એ આ રીતે અસ્તિત્વમાં આવ્યો છે. તમને સ્લાઇડની અંદર જોવા મળશે કે બધા જ પ્રકારની ક્રિયાઓને આપણે વ્યવસ્થાના સંદર્ભમાં જોવાની છે. ટૂંકમાં જે કંઈ આંતરક્રિયા કરતા સભ્યો છે અથવા તો બે કે વધારે એકમો છે એ ચોક્કસ પરિસ્થિતિમાં આંતરક્રિયા કરે છે. ટૂંકમાં જે તે પરિસ્થિતિ મહત્ત્વની છે, એ લગ્નની પરિસ્થિતિ હોય, એ શાળા કે કોલેજમાં પરિસ્થિતિ હોય, કુટુંબની પરિસ્થિતિ હોય, તો આ બધી જ પરિસ્થિતિઓની અંદર બે કે વધારે વ્યક્તિઓ વચ્ચેની આંતરક્રિયાનું તંત્ર એ સામાજિક તંત્ર છે. અને આ તંત્રમાં જે કંઈ વ્યક્તિઓ આંતરક્રિયા કરે છે એ નિયમો દ્વારા નિયંત્રિત થયેલી હોય છે. દરેકના નિયમો હોય છે કોણે કેવી રીતે વર્તવું. દાખલા તરીકે વિદ્યાર્થીએ શિક્ષક સાથે કેવી રીતે વર્તવું તો એના ચોક્કસ નિયમો છે. શિક્ષકે આચાર્ય સાથે કેવી રીતે વર્તવું એના ચોક્કસ નિયમો છે. એવી રીતે કુટુંબની અંદર કુટુંબના સભ્યો જે છે એને એકબીજા સાથે કેવી રીતે આંતરક્રિયા કરવી એના નિયમો છે. એટલે નિયમોની વ્યવસ્થા છે. ટૂંકમાં આંતરક્રિયાની વ્યવસ્થાને આપણે સામાજિક તંત્રની વ્યવસ્થા કહી શકીએ. અને સામાજિક તંત્રની વ્યવસ્થા એ નાનામાં નાના સ્વરૂપથી માંડીને મોટા સ્વરૂપ સુધી આપણે લઈ જઈ શકીએ. એનો અર્થ એ કે બે વ્યક્તિઓ વચ્ચેની વ્યવસ્થા, સંબંધોની વ્યવસ્થા એ પણ તંત્ર છે. દાખલા તરીકે માતા પિતા, માતા અને સંતાન વચ્ચેના સંબંધો, તો એ નાનામાં નાની વ્યવસ્થા થઈ, બે વ્યક્તિઓ વચ્ચેની યુગ્મ સંબંધોની વ્યવસ્થા થઈ. ટૂંકમાં સંબંધને પણ આપણે વ્યવસ્થા તરીકે જોવાના છે અને વ્યવસ્થામાં જ એનું વિશ્લેષણ કરવાનું છે. તો વ્યવસ્થાના એક ભાગ તરીકે આપણે એને જોવાનું છે. બીજું, જ્યારે વ્યક્તિઓ આંતરક્રિયામાં વ્યવસ્થા કરે છે ત્યારે જે નિયમો છે એ દરજ્જા ભૂમિકાઓ સાથે સંકળાયેલા છે. ટૂંકમાં દરેક વ્યક્તિનો એક ચોક્કસ દરજ્જો હોય છે આંતરક્રિયાની વ્યવસ્થામાં, અને એ દરજ્જા પ્રમાણેની ભૂમિકાઓ એ ભજવે છે. અને એવી રીતે દરજ્જો અને ભૂમિકા જે છે એ પણ ધોરણાત્મક અપેક્ષાઓ દર્શાવે છે કે કોણે કોની સાથે કેવી રીતે વર્તવું. પતિએ કેવી રીતે વર્તવું પત્ની સાથે, પત્નીએ પતિ સાથે કેવી રીતે વર્તવું,
શાળા કે કોલેજની વાત કરીએ તો શિક્ષકે વિદ્યાર્થી સાથે કેવી રીતે કરવું એ ધોરણાત્મક અપેક્ષાઓ છે, સમાજે અપેક્ષાઓ રચી છે કે ભાઈ શિક્ષકે આ જ રીતે વર્તવું જોઈએ, વિદ્યાર્થીએ આ જ રીતે વર્તવું જોઈએ, કુટુંબની અંદર વહુએ સસરા સાથે આ જ રીતે વર્તવું જોઈએ, એ પ્રકારની સામાજિક અપેક્ષાઓ છે. અને આ અપેક્ષાઓમાંથી જ ધોરણાત્મક ડબ્બો રચાય છે. ધોરણાત્મક ડબ્બો એટલે સામાજિક ધોરણો રચાય છે અને આ ધોરણો પ્રમાણે જ આંતરક્રિયાની વ્યવસ્થા ચાલતી હોય છે અને બધા સભ્યો જે છે એ વર્તન વ્યવહાર કરતા હોય છે. તો મહત્ત્વની વ્યવસ્થા એ છે કે બે વ્યક્તિથી માંડી અને પછી આપણે વ્યવસ્થાનો જે ખ્યાલ છે, રત્નતંત્રનો ખ્યાલ છે, એ સમગ્ર સમાજ સુધી વિસ્તારી શકીએ. આપણે જોયું કે બે મિત્રો વચ્ચેના સંબંધની પણ વ્યવસ્થા હોઈ શકે, પતિ પત્ની વચ્ચેના સંબંધની પણ વ્યવસ્થા હોઈ શકે અને એને આગળ વિસ્તારીએ તો કુટુંબ જૂથ એ પણ રત્નતંત્ર છે અથવા તો વ્યવસ્થા છે. સાથે સાથે અન્ય વ્યવસ્થાઓને પણ આપણે જોઈ શકીએ જેમાં જુદી જુદી, દાખલા તરીકે શાળા કોલેજ, યુનિવર્સિટી, ક્લબ, ગ્રામ સમુદાય, ટૂંકમાં આ સમગ્ર સમાજ સુધી, એટલે ભારતીય સમાજ સુધી, ગુજરાત સમાજ સુધી અને સમગ્ર માનવ સમાજ સુધી એવી રીતે આપણે વ્યવસ્થાનો ખ્યાલ વિસ્તારી શકીએ. તો ટૂંકમાં વિદ્યાર્થી મિત્રો, વ્યવસ્થાનો ખ્યાલ જે છે એ સાપેક્ષ છે, બે વ્યક્તિથી માંડી અને નાનામાં નાના તંત્રથી માંડી અને સમગ્ર માનવ સમાજ સુધીના મોટા અથવા તો સમગ્ર તંત્ર સુધી આપણે એ રત્નતંત્રના ખ્યાલને વિસ્તારી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, સામાજિક રત્નતંત્રનો ખ્યાલ છે એ દ્રષ્ટિએ મહત્ત્વનો બને છે. તમને સ્લાઇડની અંદર જોવા મળે કે ટાલ્કોન પાર્સન્સ જે છે એમણે રત્નતંત્રના પ્રકારોની વાત કરી છે. એમાં એમણે પહેલા બે પ્રકાર આપ્યા છે એ દૈહિક તંત્રના છે અને વ્યક્તિમત્તા તંત્રના છે. દૈહિક તંત્ર એ શારીરિક તંત્ર છે, જેમ શરીર, આપણું શરીર જે છે એ પણ એક તંત્રમાં છે, એક વ્યવસ્થામાં છે. શરીરના અંગો જે છે એ એકબીજા સાથે જોડાઈ અને દૈહિક તંત્રનું નિર્માણ થાય છે અથવા તો દૈહિક તંત્ર બને છે. અને આ દરેક ભાગ જે છે એ ચોક્કસ કાર્ય કરે છે અને દરેક ભાગ સમગ્ર સાથે જોડાયેલો છે. તો દૈહિક તંત્રની અંદર દેહ કે શરીરને તંત્ર તરીકે જોવાનો કન્સેપ્ટ મહત્ત્વનો છે. બીજું તંત્ર જે છે એ વ્યક્તિમત્તાનું તંત્ર છે અને વ્યક્તિમત્તાના તંત્રની અંદર માની લો કે એક વ્યક્તિ ક્રિયા કરે છે તો એ વ્યક્તિ ક્રિયા કરે છે ત્યારે એનું શરીર નથી ક્રિયા કરતું, એનો સ્વ ક્રિયા કરે છે. આ સ્વ જે છે એ મહત્ત્વનો છે કારણ કે સ્વ જે છે, હવે સ્વ શું છે? તો સ્વ એટલે બીજું કંઈ નહીં પણ પોતાના અને બીજાના અસ્તિત્વનું ભાન ધરાવતી વ્યક્તિ. એટલે સ્વની અંદર દરેક સ્વના બે પાસાઓ હોય છે, એક પોતાનો પોતાના વિશેનો ખ્યાલ અને બીજા લોકો મને કેવી રીતે જોવે છે અથવા તો બીજા લોકો મારું કેવી રીતે મૂલ્યાંકન કરે છે, એ ઇમેજિનેશન કરવાની આપણી શક્તિ છે અને એને ધ્યાનમાં રાખીને આપણે બિહેવ કરીએ છીએ. આ બે બાબતો, પોતાનો પોતાના વિશેનો ખ્યાલ અને અન્યનો પોતાના વિશેનો ખ્યાલ, એ બે બાબતો ધ્યાનમાં રાખીને સ્વ બને છે. અને આ સ્વ જે છે એ જ દરેક પરિસ્થિતિની અંદર કેવી રીતે વર્તન કરવું, કેવી રીતે ક્રિયા કરવી એનો નિર્ણય લે છે. તો બીજું તંત્ર જે છે વ્યક્તિમત્તાનું તંત્ર, એ પણ મહત્ત્વનું છે. ત્રીજી સ્લાઇડની અંદર તમને જોવા મળશે કે વ્યક્તિમત્તાના તંત્ર પછીનું જે તંત્ર છે એ સાંસ્કૃતિક તંત્ર છે. સાંસ્કૃતિક તંત્ર ખૂબ જ મહત્ત્વનું છે. આપણી ક્રિયાની જે કઈ પરિસ્થિતિઓ છે એને નિર્ધારિત કરે છે આ સાંસ્કૃતિક તંત્ર. હવે સાંસ્કૃતિક તંત્રની અંદર કઈ કઈ બાબતો આવે? તો કે ભાષા, ધાર્મિક માન્યતાઓ, સાંસ્કૃતિક મૂલ્યો, સામાજિક માન્યતાઓ, આ બધી બાબતો જે છે એ સંજ્ઞાત્મક પ્રતીકો છે અને એ સાંસ્કૃતિક તંત્રની અંદર મહત્ત્વનો ભાગ ભજવે છે. દાખલા તરીકે આપણે આંતરક્રિયા કરતા હોઈએ ત્યારે ભાષા એ મહત્ત્વનો ભાગ ભજવે છે. ભાષાના શબ્દો, એના અર્થો એ પ્રતીક બને છે અને એના અર્થને ધ્યાનમાં રાખી અને સામોપક્ષ પોતાનો વર્તન વ્યવહાર ગોઠવે છે. એવી રીતે શાકાહારી, માંસાહારી પણાની માન્યતાઓ અથવા તો ભોજનની માન્યતાઓ, તો એ પણ ધાર્મિક માન્યતાઓ અથવા તો સંસ્કૃતિ સાથે સંકળાયેલી માન્યતાઓ છે. એવી રીતે મૂલ્યો, પરંપરાગત મૂલ્યો, અસમાનતાના મૂલ્યો, સમાનતાના મૂલ્યો, એ પણ સમાજની સાંસ્કૃતિક પાસા સાથે સંકળાયેલા મૂલ્યો છે. તો આ બધી બાબતો જે છે એ સાંસ્કૃતિક તંત્ર સાથે સંકળાયેલી છે અને એ પ્રતીકાત્મક છે. એ બધી બાબતોને ધ્યાનમાં રાખી અને વ્યક્તિ વર્તન કરે છે અને આંતરક્રિયાની વ્યવસ્થાનો ભાગ બને છે. તો ત્રણ પ્રકારના તંત્રો જે છે એની મહત્ત્વની વાત આપણે કરી. ચોથા પ્રકારનું જે તંત્ર છે એ સામાજિક તંત્ર છે. હવે
વિદ્યાર્થી મિત્રો, સામાજિક તંત્રની અંદર આપણે વાત કરી કે અમુક ચોક્કસ સ્થાનમાં રહી અને જે વ્યક્તિઓ ભૂમિકા ભજવે છે એની આંતરક્રિયાની વ્યવસ્થાને આપણે સામાજિક તંત્ર કહીએ છીએ. આગળ આપણે વાત કરી કે માતા બાળક વચ્ચેના સંબંધો પણ તંત્રમાં આપણે જોવાના છે એક સમાજશાસ્ત્રી તરીકે, સાથે સાથે કોલેજ, કુટુંબ આ બધાને પણ આપણે એનાલિસિસ સામાજિક તંત્રની વ્યવસ્થા તરીકે કરવાનું છે. સંબંધો પણ તંત્રમાં આપણે જોવાના છે કે સંબંધોનું પણ એક વ્યવસ્થા તંત્ર છે અને એ નિયમિત છે, ચોક્કસ હોય છે, ધોરણો દ્વારા જ એનું નિયમન થતું હોય છે. એટલે માતા બાળક વચ્ચેના સંબંધો જુદા છે, પતિ પત્ની વચ્ચેના સંબંધો જુદા છે, એવી રીતે સસરા અને પુત્રવધુ વચ્ચેના સંબંધો જુદા છે. તો સંબંધોની વ્યવસ્થા તરીકે આપણે એને જોવાના છે. તો સામાજિક રત્નતંત્રની અંદર આપણે આ બાબતો ચોક્કસ જોવી જોઈએ. બીજું, એમણે સામાજિક તંત્રના એકમોની વાત કરી છે. એમણે કીધું કે સામાજિક તંત્રના, સમગ્ર સામાજિક તંત્રની વાત કરીએ તો એમણે ચાર પ્રકારના એકમોની વાત કરી છે. હવે આપણે સમગ્ર સમાજને એક રત્નતંત્ર તરીકે લઈએ તો પહેલાં તો એમણે પૂર્વ સ્નાતક સુધી જીવ વિજ્ઞાનનો અભ્યાસ કર્યો છે, એટલે શરીર વિજ્ઞાન આમાં મહત્ત્વનું છે અને શરીરમાંથી સામાજિક તંત્રનો ખ્યાલ અસ્તિત્વમાં આવ્યો છે. એટલે શરીર જેમ તંત્ર છે એના જુદા જુદા ભાગો, જેમ શરીર જે છે એનું કદ વધે છે એમ સમાજ છે એનું કદ વધે, બંનેમાં સિમિલારિટી છે અને એમાંથી જ સામાજિક તંત્રનો કન્સેપ્ટ અસ્તિત્વમાં આવ્યો છે, જીવ વિજ્ઞાનમાંથી, શરીર વિજ્ઞાનમાંથી. તો આ વસ્તુ મહત્ત્વની છે કે શરીર રચના કે દેહ રચનાનું જે તંત્ર છે એવી રીતે સમાજ રચનાનું પણ તંત્ર છે. શરીર વૃદ્ધિ પામે છે, વિકાસ પામે છે, એમ સામાજિક તંત્ર પણ વિકાસ અને વૃદ્ધિ પામે છે. શરીરના જુદા જુદા અંગો જુદું જુદું કાર્ય કરે છે, એમ સમાજના જુદા જુદા અંગો એ જુદું જુદું કાર્ય કરે છે. અને આ અંગો જેમ શરીરના અંગો પરસ્પર આધારિત છે અને સમગ્ર શરીરનો ભાગ છે, એમ સમાજના જુદા જુદા અંગો, જુદી જુદી સંસ્થાઓ, જુદા જુદા જૂથો એ પરસ્પર આધારિત છે અને એવી રીતે સમાજની અંદર એ મહત્ત્વના કાર્યો કરે છે અથવા તો પોતાની ભૂમિકાઓ અથવા તો ફરજો અદા કરે છે. તો ટૂંકમાં શરીરના જે કન્સેપ્ટ છે એને ધ્યાનમાં રાખીને જ સમાજશાસ્ત્રની અંદર સામાજિક રત્નતંત્રનો